નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનપદ સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાઠ પહેલો, વનસ્પતિમાં પોષણ. તો હવે ઉપર સૂચના આપેલી છે. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. હવે પ્રશ્ન પહેલો, વનસ્પતિ પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાના ખોરાક શામાંથી તૈયાર કરે છે? શું આવશે? જવાબ સી, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. પ્રશ્ન નંબર બે, વનસ્પતિને તેની પ્રકાશસંશ્લેષણની પ્રક્રિયામાં નીચેનામાંથી કયા ઘટકની જરૂર નથી? ડી, ઓક્સિજન. પ્રશ્ન નંબર ત્રણ, વનસ્પતિ કીટાહારી છે? ખાલી જગ્યા વનસ્પતિ કીટાહારી છે તો શું આવશે? કળષ્ટપર્ણ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિ પરોપજીવી પોષણ મેળવે છે? ખાલી જગ્યા વનસ્પતિ પરોપજીવી પોષણ મેળવે છે. સી, અમરવેલ. પાંચમો પ્રશ્ન, ખાલી જગ્યા વનસ્પતિ મૃતોપજીવી પોષણ મેળવે છે? એ, મશરૂમ. પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા વનસ્પતિમાં હરિતદ્રવ્યો આવેલા હોય છે? બી, લીલ. હવે પ્રશ્ન પછી, નીચેની ખાલી જગ્યા પૂરો. લીલી વનસ્પતિ ખાલી જગ્યા કહેવાય છે કારણ કે તેઓ પોતાના ખોરાક જાતે બનાવે. જે પોતાનો ખોરાક જાતે બનાવે એને સ્વાવલંબી કહેવાય. એટલે શું આવશે? સ્વાવલંબી. અને બીજા દ્વારા મેળવીને બનાવે એને પરાવલંબી. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા નંબર બે, વનસ્પતિ દ્વારા બનાવાયેલ ખોરાક ખાલી જગ્યા સ્વરૂપે સંગ્રહ પામે. શું આવશે? સ્ટાર્ચ. પ્રશ્ન નંબર ત્રણ, પ્રકાશસંશ્લેષણ દરમિયાન વનસ્પતિ ખાલી જગ્યા વાયુ લે છે અને ખાલી જગ્યા વાયુ મુક્ત કરે છે. કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન. પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિના પર્ણોમાં રહેલા લીલા રંગના રક્તદ્રવ્યને ખાલી જગ્યા કહે છે? હરિતદ્રવ્ય અથવા ક્લોરોફિલ. ત્યારબાદ ખાલી જગ્યા નંબર પાંચ, વિનસ મક્ષી પાસ ખાલી જગ્યા વનસ્પતિ છે? વિનસ મક્ષી પાન ખાલી જગ્યા વનસ્પતિ છે. કીટાહારી. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, લીલ અને ફૂગ સજીવન જીવતા સજીવને ખાલી જગ્યા કહે છે? લાઇકેન. ત્યારબાદ પર્ણમાં સ્ટાર્ચની હાજરી તપાસવા ખાલી જગ્યાનું દ્રાવણ વપરાય છે? આયોડીન. ત્યારબાદ આપણા શરીરમાં ખોરાકના પાચન અને શોષણ અને પરિપાચનની ક્રિયાને ખાલી જગ્યા કહે છે? શોષણ. પ્રશ્ન એના પછી, નીચેના પ્રશ્નના એક શબ્દમાં ઉત્તર આપો. વનસ્પતિના પર્ણોની સપાટી પર આવેલા નાના છિદ્રોને શું કહેવાય? પર્ણરંધો. બધા સજીવો માટે ઊર્જાનો અદ્રવ્ય સ્ત્રોત કયો છે? સૂર્ય. કાર્બોદિતના ઘટક તત્વો ક્યાં છે? કાર્બન, હાઇડ્રોજન ને ઓક્સિજન. બિલાડીનો ટોપ કયા પ્રકારનું પોષણ મેળવે છે? મૃતોપજીવી. હવે ત્યારબાદ બાજુના પેજમાં જોવો જોઈએ. હવે બાજુના પેજમાં કીટાહારી વનસ્પતિનું એક ઉદાહરણ આપો. તો શું આવશે? કર્ણ, કળસપર્ણ. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, કઈ ફૂગ ખોરાકમાં વપરાય છે? ઈસ્ટ અને મશરૂમ. ફૂગની વનસ્પતિમાં થતા રોગોના નામ જણાવો. ગેરુ, અગારીઓ ફૂગથી વનસ્પતિમાં થતા રોગો છે. ગેરુ, અંગારીઓ એ ફૂગથી વનસ્પતિમાં થતા રોગો છે. ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન પહેલો, પર્ણના પર્ણરંધોની આસપાસ રક્ષણ કોષો આવેલા છે? સાચું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, મૂળને વનસ્પતિનું રસોડું કહે છે? ખોટું. પ્રશ્ન નંબર ત્રણ,
પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે વનસ્પતિના પર્ણમાં હરિત દ્રવ્ય હોવું જરૂરી છે. હા, સાચું. ત્યારબાદ રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની વનસ્પતિના પર્ણોમાં રહેલા છે. ખોટું. ત્યારબાદ અમરવેલ. અમરવેલ મૃતોપજીવી વનસ્પતિ છે. ખોટું. કેવી આવે? પરોપજીવી. ત્યારબાદ વ્યાખ્યા આપેલી છે. વ્યાખ્યા પોષણ. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાતી પ્રક્રિયાને પોષણ કહે છે. સજીવો દ્વારા ખોરાકમાં ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાતી પ્રક્રિયાને પોષણ કહે છે. પ્રશ્ન નંબર 2. પ્રકાશ સંશ્લેષણ. લીલી વનસ્પતિના સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિત દ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ત્યારબાદ પરાવલંબી સજીવો. જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી પરંતુ ખોરાક માટે વનસ્પતિ કે પ્રાણીનો ઉપયોગમાં આધાર રાખે છે તેવા સજીવોને પરાવલંબી સજીવો કહે છે. ત્યારબાદ યજમાન. પરોપજીવી સજીવ જે સજીવમાંથી પોષણ મેળવે તે સજીવને યજમાન કહે છે. હવે ત્યારબાદ નીચે જોડકું આપેલું છે. હવે જોડકામાં પેલું હરિત દ્રવ્ય, તો હરિત દ્રવ્યની સામે શું આવશે? પર્ણ, ડી. હવે ત્યારબાદ નાઇટ્રોજન, તો નાઇટ્રોજનની શું સામે આવશે? બેક્ટેરિયા, એ. ત્યારબાદ અમરવેલ. અમરવેલ તો કેવી છે? પરોપજીવી. ત્યારબાદ પ્રાણીઓ, તો પરપોષી. અને કીટકો, તો શું આવશે? કળસપર્ણ. હવે ત્યારબાદ બાજુનું પેજ જોવો. હવે બાજુના પેજમાં પણ એક આપેલું છે છોડકું. પેલું અમરવેલ. અમરવેલ તો પરોપજીવી વનસ્પતિ. ત્યારબાદ કળસપર્ણ, તો શું આવે? કીટાહારી વનસ્પતિ. બિલાડીનો ટબ, તો મૃતોપજીવી. અને લીલ, તો સ્વાવલંબી. હવે ત્યારબાદ નીચેના પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર આપો. હવે પહેલો પ્રશ્ન. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે કયા કયા પદાર્થોની જરૂર છે? તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે સૂર્યપ્રકાશ, હરિત દ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર છે. ત્યારબાદ પર્ણ રંધ્રો એટલે શું? પર્ણની નીચલી સપાટી પર આવેલા ખૂબ નાના છિદ્રને પર્ણ રંધ્રો કહે છે. પાંદ હોય એની નીચલી સપાટીમાં ઝીણા ઝીણા નાના ટપકા છિદ્રો આપેલા હોય તેને શું કહેવાય? પર્ણ રંધ્રો. ત્યારબાદ સ્ટાર્ચ. સ્ટાર્ચ શું છે? સ્ટાર્ચ એક પ્રકારનું કાર્બોદિત છે. કીટાહારી વનસ્પતિ કોને કહે છે? જે વનસ્પતિ કીટકોને પકડી તેમનું પાચન કરી પોતાની નાઇટ્રોજનયુક્ત ખોરાકની ખોટ પૂરી કરે છે તે વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. એટલે કે કીટકોને ખાય અને તેનું પાચન નાઇટ્રોજનયુક્ત ખોરાકની ખોટ પૂરી કરે તેને કીટાહારી વનસ્પતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5. સ્ટાર્ચની કસોટી માટે શાનું દ્રાવણ વપરાય છે? સ્ટાર્ચની કસોટી માટે આયોડીનનું દ્રાવણ વપરાય છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ લખો. કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી સૂર્યપ્રકાશ છેદમાં હરિત દ્રવ્ય કાર્બોદિત પદાર્થ પ્લસ ઓક્સિજન.
ત્યારબાદ પ્રશ્ન નંબર 7, પર્ણરંધ્રોની આસપાસ આવેલા રક્ષક કોષોનું કાર્ય શું છે? તો હવે પર્ણરંધ્રોની આસપાસ આવેલા રક્ષક કોષો પર્ણરંધ્રોને ખુલ્લા અને બંધ થવાની ક્રિયાનું નિમંત્રણ કરે છે, એટલે કે પર્ણોને ખોલવાનું અને બંધ કરવાનું નિયંત્રણ એટલે કામ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, કળશપર્ણ એ લીલું છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે, તો પછી શા માટે તે કીટકોનું ભક્ષણ કરે છે? એટલે કે કળશપર્ણ લીલા હોય છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પણ કરે છે, તો શું કામ તે કીટકોનું ભક્ષક એટલે કીટકોને ખાય છે? તો એમાં લખવાનું, કળશપર્ણ જે જમીનમાં ઉગે છે ત્યાંથી તેને જરૂરી પોષક તત્વ નહીં મળતા હોવાથી તે પૂરતું કરવા કીટકોનું ભક્ષક કરે છે. એટલે જે જમીનમાં હોય તે જમીનમાંથી એને પૂરા પોષક દ્રવ્યો ન મળ્યા હોય એટલા માટે તે કીટકો એટલે કીટકોનું ભક્ષણ એટલે કીટકોને ખાય છે. બરાબર. હવે આપણે નેક્સ્ટ પીરિયડમાં મળીશું. અસ્તુ. જય હિન્દ. વંદે માતરમ.